Good morning and welcome to Gnan Manjari Vidyapeeth Digital Platform. I am Manish Kalotra, is going to take your economics chapter number 6, unemployment. Today we will see a new topic, that is unemployment. So let's start our topic, unemployment. In recent years, most of the nations of the world are facing economic and social problems like poverty, unemployment, inflation and depression. It is a fact that each nation has tried to solve these problems in their own manner, but still now this problem cannot be solved. Developed and developing countries have economically developed but could not attain full employment. As a result, unemployment has become a global problem today. In India also, problem of unemployment is a long-term issue. That is why in plans the objective of removal of unemployment is prioritized. But even after economic development, the problem of unemployment has increased instead of declining. This is a limitation of our planning system. In developing India, on one hand high population growth rate, on the other hand having insufficient economic development made problem of unemployment more serious. So, आजे आपणे अनएम्प्लॉयमेंट नी वात करवाना छीए. वी विल टुडे डिस्कस अबाउट द टॉपिक अनएम्प्लॉयमेंट. सो व्हाट इज अनएम्प्लॉयमेंट? तो इन गुजराती में आपणे कहीए तो बेरोजगारी, जे रोजगारी मळी नथी शकती, जे हालना भावे रोजगारी करवा तैयार छे पण रोजगारी मळती नथी एने बेरोजगारी कहेवामां आवे छे. पण बेरोजगारी शुं करवा वधे छे? तो इंडिया जेवा देशनी आपणे वात करीए तो के पॉप्युलेशन इज टू मच, पॉप्युलेशन घणुं छे અને એની સામે આપણી પાસે એવા રિસોર્સ નથી કે બધાને આપણે એમ્પ્લોયમેન્ટ આપી શકીએ. કોઈ એવી વાત નથી કે ખાલી આપણે ઇન્ડિયામાં જ અનએમ્પ્લોયમેન્ટ છે. વર્લ્ડના મોટા મોટા ડેવલપ કન્ટ્રીઝને લ્યો કે અન્ડર ડેવલપ કે ડેવલપિંગ કોઈ પણ દેશને લ્યો, બધાએ પોતાને દેશમાં અનએમ્પ્લોયમેન્ટનો પ્રોબ્લેમ તો છે જ, બટ કંઈ પોતપોતાની રીતે એણે સોલ્યુશન કરવાની પણ ટ્રાય કરી છે. એવું નથી કે એણે સોલ્યુશન કરવાની ટ્રાય નથી. દે હેવ ટ્રાય ટુ સોલ્વ ધ problem of unemployment in their own manner, but cannot be solved. It cannot be solved. Solved karvani try kari pan solved kari nathi shakya. To unemployment ek vastu yaad rakhjo, badhaine sarkha reasons na hoy, badhaine alag alag reasons hoy che ane badhaine measures pan alag alag hoy che unemployment ne solve karvana. Clear? To joiye apde have meaning of unemployment. In common parlance, unemployment is a situation where a person is willing to work but doesn't get work. Unemployment is not only a problem of labor but other factor of production can be unemployed. But common unemployment is seen in a relation to labor only. So here we will define unemployment keeping in mind labor. According to Professor Pingu, a person can be called unemployed and only when he is willing to work but is not able to find the વર્ક. તો અનએમ્પ્લોયમેન્ટ શું છે? વોટ ઇઝ અનએમ્પ્લોયમેન્ટ? તો આપણે વાત કરી હમણાં એ રીતે કે માણસને કામ કરવું છે હાલના ભાવે, હાલના સમયે જે બજાર ભાવ ચાલે છે વેજીસનો કે સેલેરી, એ ભાવે કામ કરવું છે, બટ હી ડઝન્ટ ગેટ ધ વર્ક, પણ એને કામ મળતું નથી, એને અનએમ્પ્લોયમેન્ટ કહેવામાં આવે છે. આમાં અનએમ્પ્લોયમેન્ટ આપણે એમ કહીએ તો એ લેબર સીમિત ના હાલે, અનએમ્પ્લોયમેન્ટ ખાલી લેબર્સ કે મજૂર સીમિત નથી હોતું, બધા સેક્ટર્સ હોય છે, બધા સેક્ટર કે બધા ફેક્ટર્સ ઓફ પ્રોડક્શનમાં હોય છે. એજ્યુકેટેડ અનએમ્પ્લોયમેન્ટ હોય છે, અનએજ્યુકેટેડ અનએમ્પ્લોયમેન્ટ પણ હોય છે. તો આ વાત ખાસ ધ્યાન રાખવાની રહેશે કે એમ્પ્લોયમેન્ટ કોઈ એક ઓલા ઉપર નથી, અનએમ્પ્લોયમેન્ટ બધા ફેક્ટર્સને ઇફેક્ટ કરતી હોય છે. એમ્પ્લોયડ અનએજ્યુકેટેડ અનએમ્પ્લોયમેન્ટ પણ હોય છે અને એજ્યુકેટેડ અનએમ્પ્લોયમેન્ટ. ક્લિયર? તો હવે જોઈએ આગળ. In short, unemployment is a situation where a person is ready and capable of working at a current wage but does not get the work. તો કે હાલના જે ભાવ છે, અત્યારે જે વેજીસ મળે છે, એ વેજીસે કામ કરવા તૈયાર છે, બટ હી ડઝન્ટ ગેટ ધ વર્ક. ક્લિયર? According to above definition, a current wage rate, a person is eager and ready to work but is deprived of work, then he is said to be unwilling unemployment or compulsory nature of unemployment. Similarly, if a person is not willing and ready to work and not getting work, then he is not said to be unemployed. This type of person is said to be voluntary unemployed. According to the
This definition, children, elderly people, weak people and people who do not want to work are not part of the active workforce but cannot be said as unemployed. This voluntary unemployment is not a problem. तो आज शू कहे कि भाव जो बजार भाव है ये बजार भाव काम करवा तब तैयार हो अने तमने काम न मळत हो तो ये अनएम्प्लॉयमेंट कहवा मैं बट द करंट वेज रेट ऑफ टूडे हाल वेज रेट की बात करिए अने ए वेज रेट पर काम करवा तमे तैयार नहीं यू आर नॉट विलिंग टू वर्क पची तमे वर्क करवा मागता नहीं कि तमने वर्क मळतु नहीं ये प्रश्न नहीं बट देन यू आर नॉट सेड टू बी अनएम्प्लॉयड हालना जे मार्केट भाव प्रमाणे तमे काम करवा तैयार नहीं तो तेने आपणे एम न कही शकीए कि ही इज एन अनएम्प्लॉयड पण एने काम नहीं करवू ही इज नॉट गेटिंग वर्क वी केनॉट से बट ही डज नॉट वॉन्ट टू वर्क एने काम करवू नहीं क्लियर सो दीस टाइप ऑफ एम्प्लॉयमेंट अनएम्प्लॉयमेंट केन बी सेड एज वॉलेंटरी अनएम्प्लॉयमेंट एने अनएम्प्लॉयमेंट न कही शकीए बट एने वॉलेंटरी अनएम्प्लॉयमेंट आम तो चिल्ड्रन्स पण आवी शके एल्डरली पीपल वीक पीपल्स बधाने इन्क्लूड आमां करवामां आवता होय बट दे आर कॉल्ड एज वॉलेंटरी अनएम्प्लॉयड क्लियर द टर्म अनएम्प्लॉयमेंट इज अंडरस्टूड इन टर्म्स ऑफ सप्लाय ऑफ एक्टिव वर्कफोर्स एक्टिव वर्कफोर्स सप्लाय इन्क्लूड्स पीपल इन द एज ग्रुप ऑफ 15 to 64 years फ्रॉम द मीनिंग ऑफ अनएम्प्लॉयमेंट इट कैन बी सेड दैट अनविलिंग अनएम्प्लॉयमेंट और कंपलसरी अनएम्प्लॉयमेंट इज ओनली ए प्रॉब्लम इन इंडिया ऑल्सो अनएम्प्लॉयमेंट हेज बिकम ए सीरियस इकोनॉमिक प्रॉब्लम तो शू कहे कि द इन्क्लूड्स पीपल इन द सपोर्स एक्टिव वर्क फोर्स अप्लाय इन्क्लूड्स पीपल इन द एज ऑफ 15 to 64 years तो कि 15 to 64 वर्षना लोको માં જેને બેરોજગાર છે એને કહેવામાં આવે છે બીજાને બેરોજગારી ગણવામાં નથી બેરોજગારીમાં કેટલા ઉંમરના આવે છે તો 15 to 64 વર્ષ 15 to 64 યર્સના લોકોને ઇન્ક્લુડ કરવામાં આવે છે અને આ આ એક સિરિયસ પ્રોબ્લેમ છે સિરિયસ ઇકોનોમિક પ્રોબ્લેમને કન્સિડર કરવામાં આવે છે ક્લિયર અનએમ્પ્લોયમેન્ટ ઇઝ ઇકોનોમિકલી ડિપેન્ડન્ટ એન્ડ કેનોટ લીવ ઇન સોસાયટી વિથ ડિગ્નિટી દેટ ઇઝ વાય પ્રોબ્લેમ ઓફ અનએમ્પ્લોયમેન્ટ ઇઝ નોટ ઓનલી એન ઇકોનોમિક પ્રોબ્લેમ બટ કેન ક્રિએટ સોશિયલ એથિકલ એન્ડ પોલિટિકલ પ્રોબ્લેમ તો અનએમ્પ્લોયમેન્ટ છે એ ખાલી ઇકોનોમિક પ્રોબ્લેમ નથી બિકોઝ હી કેનોટ લીવ વિથ પ્રોપર ડિગ્નિટી વિથ પ્રોપર રિસ્પેક્ટ ઇન ધ સોસાયટી સો વી કેન સે ઇટ ઇઝ અ સોશિયલ એથિકલ ઓર પોલિટિકલ પ્રોબ્લેમ ઓલ્સો ક્લિયર સો નાવ વી વિલ ડિસ્કસ અબાઉટ ટાઈપ્સ ઓફ અનએમ્પ્લોયમેન્ટ While discussing the nature of types of unemployment, it is necessary to know the nature of economic because the unemployment nature of unemployment is different in developed and developing economy. Generally, in developed countries, lack of effective demand resulted from trade cycle creates unemployment. This is mainly for short term. In developed countries, generally, we find cyclic and frictional unemployment, which can be solved by increasing effective demand. Whereas in countries like India, because of high population growth rate, labor supply constantly increases. But on the other hand, because of structural limitation, employment rate rise in at a lower pace, which gives rise to the problem of unemployment. That means unemployment in India is structural in nature and for long term. This can be solved by introducing economic, social and political changes or through developing इन्फ्रास्ट्रक्चर फेसिलिटी टू नो तो आपणे वात करीए छीए तो कि नेचर पहला समझवानी जरूर है पहला टाइप्स पहला वी हेज टू अंडरस्टेन्ड द नेचर ऑफ अनएम्प्लॉयमेंट तो नेचर शू है कि बधाना आपणे वात करी हमणा स्टार्टिंग में तो बधा देश में अलग अलग रीते अनएम्प्लॉयमेंट होय छे बधाने सरखी अनएम्प्लॉयमेंट होती नथी अनएम्प्लॉयमेंट केन बी वी केन से देट अनएम्प्लॉयमेंट मे बी different in developed countries then unemployment be different in underdeveloped or developing countries બધાને અલગ અલગ હોય છે developing countries હોય છે ત્યાં ઘણીવાર demand ની કારણે unemployment થતી હોય છે તો એ short term હોય છે ત્યાં કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે કોઈ પ્રોડક્શન કે કંપનીઝની કોઈ તાણ હોતી કે ઘટ હોતી નથી બટ ત્યાં મંદી આવી હોય આપણે એમ કહી શકીએ કે ડિપ્રેશન આવ્યું તો થોડા સમય માટે ઝટકો લાગી શકે છે એથી વધારે કશું હોતું નથી બટ ઇન ડેવલપિંગ કન્ટ્રીઝ ધેર આર મેની પ્રોબ્લેમ્સ એક તો લેબર ફોર્સની પ્રેશર ફૂલ હોય છે લેબર ફોર્સ આર મોર
ઈ સતત સપ્લાય એની બહુ જ વધારે હોય છે. સામે આપણી પાસે એટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટી હોતી નથી, આપણી ઇકોનોમી એટલી સામે ડેવલપ્ડ હોતી નથી, અને આવા ઘણા રીઝન હોય છે બીજા. તો ટૂંકમાં આપણે ડેવલપિંગ કન્ટ્રીઝને શું હોય તો ઇન્ફ્રાસ્ટ્રક્ચરની હોય છે, ઇકોનોમિક પ્રોબ્લેમ હોય છે. વેરેઝ ઇન ડેવલપ્ડ કન્ટ્રીઝને પ્રોબ્લેમ શું હોય છે તો કે ટ્રેડ સાયકલ, ફિક્શનલ અનએમ્પ્લોયમેન્ટ ઇન એની સાયકલિક અનએમ્પ્લોયમેન્ટ, એટલે શોર્ટ ટર્મ હોય છે. વેરેઝ ડેવલપિંગ કન્ટ્રીઝને લોંગ ટર્મ પ્રોબ્લેમ્સ હોય છે. ક્લિયર? તો હવે જોઈએ આપણે આગળ. ટુ નો ધ નેચર એન્ડ ટાઈપ્સ ઓફ અનએમ્પ્લોયમેન્ટ, શ્રી રાજકૃષ્ણ કમિટી રિપોર્ટેડ 2011-12 હેઝ ગિવન ફોર મેજર્સ. તો એણે હું નેચર ને ટાઈપ્સના ફોર મેજર્સ આપ્યા છે. ક્યાં છે તો જોઈએ. ટાઈમ, ઇફ એની પર્સન હેઝ વિલિંગલીસ એન્ડ કેપેસિટી ટુ વર્ક બટ ડઝ નોટ ગેટ વર્ક ફોર મોર ધેન 28 અવર્સ અ વીક, હી ઇઝ સેડ ટુ બી ઇન્ટેન્સિવલી અનએમ્પ્લોયડ. બટ ધોઝ હુ આર એમ્પ્લોયડ ફોર મોર ધેન 24 અવર્સ એન્ડ લેસ ધેન 42 અવર્સ અ વીક, ધેન દે આર કન્સિડર્ડ લેસ ઇન્ટેન્સ અનએમ્પ્લોયમેન્ટ. તો આમાં ટાઈમ બેઝ આપ્યું છે શ્રી કૃષ્ણ કમિટી જે છે, અહીંયા શ્રી કૃષ્ણ કમિટી, શ્રી રાજકૃષ્ણ કમિટી છે, એણે ચાર પોઈન્ટ્સ આપ્યા છે નેચર એન્ડ ટાઈપ્સ ઓફ અનએમ્પ્લોયમેન્ટ. એમાં પહેલો છે ટાઈમ બેઝ. તો એમાં એમ કહે છે કે 28 કલાક એક વીકના 28 કલાક જો એને કામ ન મળતું હોય તો એને એમ કહેવામાં આવે છે ઇન્ટેન્સિવલી અનએમ્પ્લોયમેન્ટ. અને 28 થી વધારે અને 42 અવર્સથી ઓછી નોકરી એમ્પ્લોયમેન્ટ મળતું હોય તેને લેસ ઇન્ટેન્સ અનએમ્પ્લોયમેન્ટ કહેવામાં આવે છે. ક્લિયર? તો જોઈએ આગળ. ઇન્કમ, વેન એ પર્સન ગેટ્સ વેરી લેસ ઇન્કમ વિચ કેનોટ સોલ્વ ધ પ્રોબ્લેમ ઓફ હિઝ પોવર્ટી, ધેન ફ્રોમ ઇન્કમ પોઈન્ટ ઓફ વ્યૂ ઇઝ પુઅર. ઇન રૂરલ ઇન્ડિયા સ્પેશિયલી ધીસ ટાઈપ ઓફ પોવર્ટી ઇઝ સીન. ફોર એક્ઝામ્પલ, એ પર્સન રિક્વાયર 30,000 પર મંથ ફોર સેટિસ્ફાઈંગ ધ નીડ્સ ઓફ હિઝ મન, બટ હી અર્ન્સ ઓનલી 15,000 ઓર લેસ દેન દેટ ફ્રોમ હિઝ પ્રેઝન્ટ જોબ. તો શું કહે છે કે ભાઈ આપણે બેઝિક નીડ્સી પૂરી નથી કરી શકતો, આપણે એમ કહી શકીએ એનો ઘર ગુજરાન ચલાવી જોબ કરે છે, નોકરી એની પાસે છે, એમ્પ્લોયમેન્ટ છે, બટ એને એનો ખર્ચો થાય છે એ ખર્ચાને પહોંચી નથી વળતા. તો અહીંયા આપણને એક એવો જ એક્ઝામ્પલ આપ્યો છે કે 30,000 ઘર ખર્ચો હોય છે મહિનાનો, બટ એની સેલેરી 15,000 જ છે. તો એ કઈ રીતે મેચ થઈ શકે? તો 15,000 હર મહિને એને ઘટ આવે છે. તો આ રીતે જે છે એને પુઅર પીપલ્સ કહેવામાં આવે છે. આ રીતે ગણવામાં, આ રીતે ગણીએ તો એ પણ અનએમ્પ્લોયડ છે, બટ હિયર ફ્રોમ ધ ઇન્કમ વ્યૂ આપણે જોવાનું. આ મેક્ઝિમમલી જોવા દેખાવામાં આવતું હોય છે રૂરલ ઇન્ડિયામાં, એટલે કે ગામડામાં એવા વિસ્તારમાં આવું વધારે જોવા મળતું હોય છે. ક્લિયર? થર્ડ વન, વિલિંગનેસ, વેન એ પર્સન ઇઝ એલિજિબલ ઓફ ગેટિંગ ગુડ જોબ બટ શી ઓર હી ડઝ નોટ ગેટ જોબ એઝ પર હર ઓર હિઝ એબિલિટી એન્ડ એક્સેપ્ટ લોઅર કેડર જોબ એન્ડ ગેટ્સ વેરી લેસ ઇન્કમ ફ્રોમ ધ જોબ, ધેન હી ઇઝ અંડર એમ્પ્લોયડ. એક્ઝામ્પલ, ઇફ સીએ હેઝ ટુ વર્ક એઝ એ ક્લાર્ક. તો શું કહે છે કે માણસ પાસે ક્વોલિફિકેશન છે, સારી એવી ડિગ્રી છે, બટ હી ડઝન્ટ ગેટ ધ જોબ એઝ પર હિઝ ક્વોલિફિકેશન, એના ક્વોલિફિકેશન પ્રમાણે એને જોબ મળતી નથી. તો એ જોબ નથી મળતી તો એ એને નીચી, એની જે જોબ છે એની એની ક્વોલિફિકેશન છે એનીથી નીચી જોબ લેવામાં આવતી હોય ત્યારે એને અંડર એમ્પ્લોયમેન્ટ કહેવામાં છે. એની ઈચ્છા છે એક નોકરી કરવાની, બટ એને એને ક્વોલિફિકેશન પ્રમાણે નથી મળતી એટલે એને નીચી જોબ લેવી પડે છે. સો હિયર હી કેન સે એઝ હી ઇઝ અંડર એમ્પ્લોયડ. તો એનો એક એક્ઝામ્પલ છે, સીએ હોય છે તો સીએ એને એના એને કેટેગરીનું ન મળે અને નીચે એ ક્લાર્કનું લે છે તો એને અંડર એમ્પ્લોયડ કહેવામાં આવે છે. ક્લિયર? જોઈએ ફોર્થ પોઈન્ટ, પ્રોડક્ટિવિટી. When a labor is working with less than his actual productivity, then production is less than his productivity capacity. Example, a person can make 20 meter clothes in a day but gets a job where he can make only 10 meters of clothes. તો શું કહે છે? પ્રોડક્ટિવિટી બેઝડ ઉપર હવે ચોથો પોઈન્ટ આવ્યો. તો પહેલો ટાઈમ હતો, બીજો ઇન્કમ હતો, ત્રીજો વિલિંગનેસ અને ચોથો પ્રોડક્ટિવિટી. તો પ્રોડક્ટિવિટીમાં શું કહે છે કે ભાઈ જેટલું કામ કરી શકે છે તેટલું કામ નથી મળતું, એથી એને ઓછું કામ મળે છે તો એને પ્રોડક્ટિવિટી કહેવામાં આવે. તો એનો એક એક્ઝામ્પલ આપણને આપ્યું છે કે 20 મીટર્સનો ક્લોથ્સ એ પ્રોડ્યુસ કરી શકે છે રોજનો, બટ હી ગેટ્સ ઓનલી વર્ક અપ ટુ 10 મીટર્સ ક્લોથ્સ, તો એટલું જ મળે છે કામ. તો એને એમ કહેવાય છે કે આ રીતે એને એમ કહી શકીએ કે પ્રોડક્ટિવિટી બેઝના ઉપરથી એ અનએમ્પ્લોયડ ગણવામાં આવે છે. ક્લિયર? એકોર્ડિંગ ટુ એબવ મેજર્સ રોડ, અનએમ્પ્લોયમેન્ટ કેન ડિવાઇડેડ ઇન ટુ ફોર ટાઈપ્સ. સો
वी विल सी टुडे अवर फर्स्ट पॉइंट ऑफ डिफरेंट टाइप्स ऑफ अनएम्प्लॉयमेंट दैट इज ओपन अनएम्प्लॉयमेंट. तो मीनिंग जो है दोज इंडिविजुअल्स हु आर रेडी टू वर्क एट करंट वेज रेट एंड पोसेसिस क्वालिफिकेशन टू बट डू नॉट गेट एनी जॉब आर सेड टू बी फुल्ली अनएम्प्लॉयमेंट और अनएम्प्लॉयड. कॉमनली द कंट्रीज इन विच लेबर सप्लाई इंक्रीज इज फास्ट एंड द प्रोसेस ऑफ अर्बनाइजेशन इज ऑल्सो फास्ट ओवर दैट हाई रेट ऑफ अनएम्प्लॉयमेंट कैन बी सीन. दिस टाइप ऑफ अनएम्प्लॉयमेंट इज सीन मोर इन सिटीज देन इन विलेज. ओपन अनएम्प्लॉयमेंट पीपल आर दोज हु माइग्रेट फ्रॉम विलेज टू सिटीज इन सर्च ऑफ जॉब. पीपल सफरिंग फ्रॉम ओपन अनएम्प्लॉयमेंट आर एजुकेटेड और लेस ट्रेन्ड बट और स्किल्ड पर्सन्स. पीपल विथ ओपन अनएम्प्लॉयमेंट कैनॉट वर्क एंड कैनॉट गेट वर्क बट सच पीपल कंज्यूम गुड्स एंड स्पेंड हैंस दे बिकम ए बर्डन एंड रीजन फॉर लो प्रोडक्टिविटी. ओपन अनएम्प्लॉयमेंट कैन बी सीन मोर एमंग द एज ऑफ 15 to 25 years. टू गेट मोर नंबर ऑफ ओपन अनएम्प्लॉयड पीपल इज वेरी डिफिकल्ट. स्टील देर आर थ्री मेथड्स दैट इज through registration in an employment exchange center, through sample survey for labor supply and through census. Clear? तो open unemployment ની વાત આપણે અહીંયા કરવાની છે. તો open unemployment શું છે? તો કે જ્યાં આપણે હાલના તબક્કે આપણે એમ કહીએ છીએ કે જે ભાવ છે, બજાર ભાવ છે, એ બજાર ભાવે કામ કરવા તૈયાર છે પણ કામ મળતું નથી તેવાને ઓપન અનએમ્પ્લોયમેન્ટ ઓર ફૂલ્લી અનએમ્પ્લોયમેન્ટ કહી શકીએ. सच पीपल कैन बी सेड एज फुली अनएम्प्लॉयमेंट. तो एनी आपणे बीजू शू कहे छे तो ई कई रीते रीजन शू छे तो के आजे माइग्रेशन थतुं होय छे गामडाथी सीटीज में माइग्रेट थई अने आवता लोकोने जॉब मळती नथी. जॉब लेवा आवे छे पण ऑन द स्पॉट एने जॉब मळी शकती नथी तो ई जॉब माटे एने राह जोवी पड़े छे. तो ई राह मळे ज्यां सुधी त्यां सुधी ई ફૂલ એમ્પ્લોયડ ઓર વી કેન સે ઓપન અનએમ્પ્લોયમેન્ટ કહેવામાં આવે છે. એમાં લોકો એજ્યુકેટેડ પણ હોય છે, લેસ ટ્રેન્ડ પર્સન હોય છે, સ્કિલ ટ્રેન્ડ પર્સન હોય છે, ગમે લેબર્સ પણ હોય શકે છે. આમાં ખાસ કરીને આપણે એમ કહી શકીએ તો આજે એજ્યુકેટેડની વાત કરીએ તો એજ્યુકેટેડમાં આવા કેવા હોય છે તો કે જે માણસો ગ્રેજ્યુએશન એનું કમ્પ્લીટ કર્યું છે, ભણતર એનું પૂરું કર્યું છે, પછી ઓન ધ સ્પોટ એને તરત નવી જોબ મળતી નથી. એને થોડો સમય રાહ જોવી પડે છે. જે આ રાહ જોવી પડે છે ને એને જ ઓપન અનએમ્પ્લોયમેન્ટ કહેવામાં આવે છે. આવા લોકો બહુ ઓછા હોય છે બટ સ્ટીલ ધે આર ધેર ઇન અવર કન્ટ્રી ઓલ્સો. તો આવા 15-25 વર્ષની ઉંમરના લોકો વધારે હોય છે. આ ઉંમર આ ઓપન અનએમ્પ્લોયમેન્ટ સ્કેમમાં વધારે છે તો 15-25 વર્ષની. તો આ ફ્રેશર્સ માટે એસ્પેશિયલી આપણે એમ કહી શકીએ ફ્રેશર્સ માટે હોય છે. તો એમાં આપણે એને ફાઇન્ડ કરવા હોય તો એની થ્રી ટાઈપ્સ છે. તો ક્યાં છે? થ્રી મેથડ્સ છે. થ્રુ રજિસ્ટ્રેશન ઇન એમ્પ્લોયમેન્ટ એક્સચેન્જ સેન્ટર, એમ્પ્લોયમેન્ટ એક્સચેન્જમાં રજિસ્ટર કરાવીને, પછી આપણે સેમ્પલ સર્વે ફોર લેબર સપ્લાય આપણે સેમ્પલ સર્વે કરાવીએ, અને થ્રુ સેન્સસ એટલે પાછું સેન્સસ દ્વારા એટલે કે આપણે એક આપણે સર્વે એક ટાઈપનું કહી શકીએ છીએ. તો એ દ્વારા થઈ શકે છે. ક્લિયર? તો હવે જોઈએ આપણે સેકન્ડ પોઈન્ટ, અન્ડર એમ્પ્લોયમેન્ટ. વેન લેબર્સ કેનોટ યુટિલાઇઝ ધેર કેપેબિલિટી ફૂલ એન્ડ ફોર સર્ટેન પીરિયડ એક્સેપ્ટ લેસ કેપેબલ જોબ ઇઝ સેડ ટુ બી અન્ડર એમ્પ્લોયડ. વેન એ લેબર ઇઝ વિલિંગ એન્ડ રેડી ટુ વર્ક ફોર સર્ટેન યર્સ ઓર ડેઝ બટ ગેટ્સ જોબ ફોર લેસ ધેન ધોઝ અવર્સ ઓર ડેઝ ધેન હી ઇઝ સેડ ટુ બી અન્ડર એમ્પ્લોયડ. ફોર એક્ઝામ્પલ એ લેબર વર્કિંગ ઇન ઇન્ડસ્ટ્રી or agriculture land gets work only for 5 hours instead of 8 hours, then he is said to be underemployment. According to this meaning, in rural India, the seasonal unemployment in agriculture sector is type of underemployment. Because the laborer in agriculture sector gets work only during sowing and harvesting season, in unemployment is unemployed rest of the time. Indian agriculture is based on monsoon and due to limited irrigation facility, agriculture sector faces seasonal nature of unemployment. Similarly, many individuals do not get job according to their degrees. They accept degraded job that is called as underemployed meant. Example, a person with the degree of computer engineer work in a garage. So,
અન્ડર એમ્પ્લોયમેન્ટનું આપણે હજી વાત કરી જ છે થોડી વાર પહેલાં, તો પાછી વાત કરીએ કે ભાઈ જેની ડેઝિગ્નેશન જે છે એ પ્રમાણે એને કામ મળતું નથી, એને એની ડેઝિગ્નેશન પ્રમાણે એને કામ મળતું નથી, તો એને આપણે અન્ડર એમ્પ્લોય કહીએ છીએ, અન્ડર એમ્પ્લોયમેન્ટ કહીએ છીએ. તો એમાં આપણે એક્ઝામ્પલ લીધો હતો કે સીએ હોય છે તો એ સીએ એ ક્લાર્કની નોકરી કરે તો એમ કહેવાય કે એ એની ડેઝિગ્નેશન કરતાં નાની નોકરી કરે છે, એની ડેઝિગ્નેશન કરતાં નાની નોકરી છે તો એને અન્ડર એમ્પ્લોયડ કહેવામાં આવે છે. એવું જ એક્ઝામ્પલ છે તો કોઈ લેબર છે એની વાત કરીએ તો એ દિવસના 8 કલાક કામ કરવા તૈયાર છે બટ એને 4 થી 5 કલાક જ કામ મળતું હોય છે, એથી વધારે કામ મળતું નથી, તો આને પણ અન્ડર એમ્પ્લોયડ કહેવામાં આવે છે. આવું વધારે પડતું એગ્રીકલ્ચર સેક્ટરમાં જોવામાં મળતું હોય છે. એગ્રીકલ્ચર સેક્ટર આપણને ખબર છે, આપણે મોન્સૂન બેઝડ એગ્રીકલ્ચર સેક્ટર છે ઇન્ડિયામાં, તો વરસાદ હોય ત્યારે જ લેબર્સને કામ મળે છે. ચોમાસું ઉયું જાય પછી ઇરિગેશન ફેસિલિટીઝ ઇન ઇન્ડિયા આર વેરી લેસ, સો ધે ડઝન્ટ ગેટ પ્રોપર જોબ. સો સચ ટાઈપ ઓફ પીપલ્સ કેન બી સેડ એઝ અન્ડર એમ્પ્લોયડ. બીજું એક આ એક્ઝામ્પલ આપણે કોમ્પ્યુટર એન્જિનિયરનું લીધું, તો કે કોઈ કોમ્પ્યુટર એન્જિનિયર છે તો એને એની લાયકાત પ્રમાણે કોમ્પ્યુટર એન્જિનિયરિંગની ડિગ્રી છે પણ એને જોબ મળતી નથી, બટ હી હેઝ ટુ વર્ક, એને વર્ક કરવું જ ફરજિયાત છે. તો પછી કોઈ ગેરેજમાં મેકેનિકનું કામ કરતો હોય તો એને આપણે અન્ડર એમ્પ્લોયડ કહીએ છીએ. ક્લિયર? સો હિયર ઇટ વોઝ અવર ટોપિક ઓફ અન્ડર એમ્પ્લોયમેન્ટ. ટુડે વી ડિસ્કસ્ડ અબાઉટ 2 ટાઈપ્સ ઓફ એમ્પ્લોયમેન્ટ, ઓપન અનએમ્પ્લોયમેન્ટ એન્ડ અન્ડર એમ્પ્લોયમેન્ટ. ઇન નેક્સ્ટ લેક્ચર વી વિલ સી ધ અનધર પોઈન્ટ, દેટ ઇઝ ડિસ્કસ્ડ અનએમ્પ્લોયમેન્ટ. સો હિયર આઈ કન્ક્લુડ માય લેક્ચર. થેન્ક યુ વેરી મચ એન્ડ જય હિન્દ.